FHS કેટલી વીકની પ્રેગ્નન્સીને સંભળાય છે? FHS ની વાત છે. FHS એટલે ફીટલ હાર્ટ સાઉન્ડ, જે ખાસ કરીને તબક્કા આવે છે મિત્રો, ફીટલ હાર્ટ સાઉન્ડ. જો ઓપ્શન આપ્યા છે 28 વીકે, 24 વીકે, 20 વીકે કે 16 વીકે. બાળકના જે ધબકારા છે બાળકના, એ ક્યારથી શરૂ થતા હોય છે, જેનું ફીટલ હાર્ટ સાઉન્ડ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. અને ફીટલ હાર્ટ સાઉન્ડ છે બાળકનું જ્યારે પણ માતા સગર્ભા છે, અને માતા સગર્ભા હોય તે સિવાય બંને જીવોનો વિકાસ થતો હોય. એક જીવ નથી, બંને જીવ છે, બંનેનો વિકાસ થતો હોય. અને બંનેનો વિકાસ થતો હોય એમાં બાળક પણ છે, જેને આપણે ફીટસ તરીકે ઓળખતા આવ્યા છે, અને માતા પણ છે. બંને વસ્તુ છે. એટલે જ્યારે પણ પ્રેગ્નન્સી રહે છે એ કેટલા વીક ગયા પછી ફીટલ હાઉસ સંભળાય છે, તો 16 વીકમાં સંભળાતું હોય છે. બરાબર છે. અને 16 વીક પછી તબક્કા આવે છે અલગ અલગ પ્રકારના, જે FHS ની મુલાકાત આવે છે. FHW ની મુલાકાત આવે છે. ટોટલ 4 મુલાકાત હોય છે. બરાબર છે. જેને આપણે ANC તરીકે ઓળખતા આવ્યા છે, એન્ટીનેટલ કેર તરીકે ઓળખતા આવ્યા છે. બીજા નંબરમાં પ્રેગ્નન્સી પછી પણ મુલાકાત હોય છે, PNC તરીકે ઓળખતા આવ્યા છે, આપણે પોસ્ટ નેટલ કેર તરીકે ઓળખતા આવ્યા છે. એમાં અલગ અલગ મુલાકાતો હોય છે. ફીટલ હાર્ટ સાઉન્ડના રેટ કેટલા હોય છે, આવો પણ પ્રશ્ન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. બરાબર છે. એટલે જેટલા પણ બહેનો જોઈ રહ્યા છે તે આ કોમેન્ટ સેક્શનમાં જવાબ આપવાનું ચૂકતા નહીં. તો ફીટલ હાર્ટ સાઉન્ડ કેટલું હોય છે, એના રેટ કેટલા હોય છે, ધબકારાની 1 મિનિટમાં કેટલા ધબકારા હોય છે, બરાબર. અને એમાં આપણને ખ્યાલ છે કે બ્લડ સર્ક્યુલેશન વધુ માત્રામાં થતું હોય છે. આખું ચાર્ટ છે, આખું એનાલિસિસ છે. બરાબર. ચાલો.